ભોળાનાથ મિત્રો, હું છું આપનો મિત્ર ભદ્રેશ મકવાણા। સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં। તો આજે આપણે આવ્યા છીએ અંધારી ધોધ, જે ભાવનગરથી 25 કિલોમીટર દૂર થાય છે। આ અંધારી ધોધ મોટા ખોખરા ગામમાં આવેલ છે। તો ચાલો મિત્રો, હવે આપણે અંધારી ધોધ પાસે જઈએ અને ત્યાં તમને તેનું જે વાતાવરણ અને જે ધોધ પડે છે તે તમને દેખાડીએ। અંધારી ધોધ મોટા ખોખરાના ફરતે ડુંગર અને તેની વચ્ચે આ ધોધ આવેલ છે અને અહીંયા ખાસ કરીને રવિવારે ખૂબ જ વધારે પ્રમાણમાં માણસો અહીંયા આવે છે। અંધારી ધોધે તમે આવો ત્યારે જ્યારે નાહીને તમને ખૂબ જ ભૂખ લાગશે, તે માટે તમે નાસ્તો તમારી સાથે જ લાવજો અને તમારું વાહન પોતાનું પ્રાઇવેટ લાવજો, કારણ કે અહીં કોઈ વાહનની કે નાસ્તાની કોઈ સુવિધા નથી। એટલે નાહીને પછી તમને ખરેખર ખૂબ જ વધારે ભૂખ લાગશે, તે માટે તમે તમારો નાસ્તો સાથે જ લાવજો અને તમારું પોતાનું પ્રાઇવેટ વાહન પણ સાથે રાખજો।
તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ એક નવા વિડીયો સાથે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ભોળાનાથ મહાદેવ.